કેમ છો મિત્રો? મજામાં છો? તમારું અમારી એસએમ પટેલ ફેમિલી ચેનલમાં સ્વાગત છે. આજે આપણે બનાવીશું કોથમીર અને બટાકાનું શાક. તેના માટે જરૂરી સામગ્રી: 1 નંગ ડુંગળી, 8 થી 10 લસણની કળી, 2 લીલા મરચાં, 1 નંગ ટામેટો અને 150 ગ્રામ કોથમીર, 2 નંગ બટાટા જેને આપણે છોલી અને આવી રીતના કાપેલા છે. હવે આપણે આ બધી જે વસ્તુ છે એને પીસી દેવાની છે. આપણે લસણ, મરચાં, ડુંગળી, ટામેટા, કોથમીરની ગ્રેવી કરી નાખી છે. ચલો હવે આપણે તેની શાક બનાવીએ. આપણે એક પેનની અંદર એક મોટો ચમચો તેલ લઈ લીધું છે. તેલ ગરમ થાય એટલે તેની અંદર આપણે જીરું નાખશું. જીરું થઈ ગયું છે. હવે આપણે તેની અંદર જે ગ્રેવી બનાવી હતી કોથમીરની એની તે ગ્રેવી આપણે એડ કરીશું. આ એડ કરતી વખતે ગેસની ફ્લેમ એકદમ લો રાખશું. આને આપણે 1 થી 2 મિનિટ સુધી સાંતળશું. હવે આની અંદર આપણે સૂકા મસાલા એડ કરીશું. અડધી ચમચી મરચું પાવડર, ધાણા જીરું પાવડર, 5 ચમચી ગરમ મસાલો. આની અંદર આપણે હળદર એડ કરવાની નથી. હવે આ બધું જ બરાબર આપણે મિક્સ કરી લઈશું. હવે આપણે તેની અંદર સ્વાદ અનુસાર મીઠું નાખશું. અને આ બધું આપણે ઢાંકી દઈશું જ્યાં સુધી એની અંદર ગ્રેવી બરાબર શેકાઈ ના જાય અને તેલ ના છૂટે ત્યાં સુધી આપણે ઢાંકી રાખશું. આપણે હવે ગ્રેવીને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો કે ગ્રેવી એકદમ સરસ શેકાઈ ગઈ છે અને તેમાંથી તેલ બી છૂટું પડી ગયું છે. હવે આપણે જે બટાકા હતા જે છોલી અને રાખ્યા હતા તે આની અંદર આપણે એડ કરી દઈશું. હવે આ બરાબર આપણે તેમાં મિક્સ કરી દઈશું જેથી બધા બટાકાના ઉપર સરસ રીતના મસાલો લાગી જાય. અને તેને 5 મિનિટ માટે શેકાવા દઈશું. આપણા બધા બટાકા ઉપર સરસ રીતના મસાલો લાગી ગયો છે. હવે એને 5 મિનિટ આપણે ઢાંકીને શેકાવા દઈશું. આપણે 5 મિનિટ પછી બટાકાને જોઈ લઈએ. બરાબર 5 મિનિટ આપણે બટાકાને એની અંદર સંતળાવા દીધા છે. હવે આની અંદર આપણે અડધો ગ્લાસ પાણી રેડીશું.
અને આપણે ફરી એને ઢાંકી દઈશું અને 10 મિનિટ ધીમી ફ્લેમે એને ચડવા દઈશું. હવે 10 મિનિટ થઈ ગઈ છે. આપણે આપણું શાક ચેક કરી લઈએ. તમે જોઈ શકો છો કે આની અંદર એટલું મસ્ત તેલ બી છૂટું થઈ ગયું છે અને આપણા બટાકા બી એકદમ સરસ ચડી ગયા છે. હવે આપણે આને સર્વિંગ પ્લેટમાં નીકાળી લઈએ. આપણું કોથમીર બટાકાનું શાક તૈયાર થઈ ગયું છે. થેન્ક યુ ફોર વોચિંગ માય વિડીયો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો. થેન્ક યુ.